Hello dear students, I heartily welcome you to my YouTube channel Dr. Khyati Vadil. Today we are going to discuss Bhakt Kavi Narsingh Mehta University Junagadh B.Sc Semester 1 Compulsory English 1 Syllabus and Paper Style. So let's begin. So this is your Bhakt Kavi Narsingh Mehta University Junagadh Compulsory English 1 Syllabus for B.Sc Semester 1. Subject is English. Your title of the paper is Compulsory English 1. Total teaching hours will be 45 hours in your college. Time for semester end examination is 2.5 an hour and paper will be of 70 marks. Out of 70 you have to carry 28 marks for passing. So let's see the learning objectives for compulsory English in your syllabus. It will enhance the knowledge of the subject particularly from the non-urban areas, to make students proficient in English language and subject related terminology, to make them able to master in grammar, to make them develop the power of understanding the passage critically. Compulsory English subject BSc semester 1 ની અંદર શા માટે છે? તો એનો હેતુ એ છે કે દરેક સ્ટુડન્ટ્સ જે ગ્રામ્ય પ્રદેશમાંથી આવે છે તે લોકોનું ઇંગ્લિશ સબ્જેક્ટ એમનો એક પાવરફુલ બને, ઇંગ્લિશનું ગ્રામર એ લોકો જાણે, ઇંગ્લિશ પ્રત્યે એમને નોલેજ મળે, ઇંગ્લિશ સેકન્ડ લેંગ્વેજ તરીકે ઓફિશિયલ લેંગ્વેજ તરીકે એક પ્રોફિશિયન્સી મેળવે અને કોઈ પણ જે પેસેજ છે એને પ્રોપરલી સમજી શકે. તો એ આ ઓબ્જેક્ટિવ છે કમ્પલસરી ઇંગ્લિશ તમારા સિલેબસની અંદર રાખવાનો. તો હવે આપણે ડિટેલ સિલેબસ જોઈએ છે. સો હિયર યુ કેન સી ધેટ text, grammar and other topics are there. So this is a text section. The name of the text is Ignited Minds by Dr. APJ Abdul Kalam, chapter 1st, 2nd and 3rd. So this is the name of your text, Ignited Minds by Dr. APJ Abdul Kalam. You will have 3 chapters from this text in this syllabus. The questions from this text will carry 28 marks. એટલે કે એક્ઝામમાં તમને 28 માર્કના પ્રશ્નો આ 3 યુનિટમાંથી પૂછાશે. કેવા કેવા પ્રકારના ક્વેશ્ચન્સ પૂછાશે એ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ છે. Then it will come the grammar. ગ્રામરની અંદર બે ટોપિક છે. ફર્સ્ટ ઇઝ પાર્ટ્સ ઓફ સ્પીચ એન્ડ સેકન્ડ ઇઝ ટ્રાન્સફોર્મેશન ઓફ ધ સેન્ટેન્સીસ. પાર્ટ્સ ઓફ સ્પીચ નો વિડીયો પણ મારી યુટ્યુબ ચેનલ પર અવેલેબલ છે. તમે લોકો બીએસસી સેમેસ્ટર 1 કમ્પલસરી ઇંગ્લિશના પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકશો. અને પાર્ટ્સ ઓફ સ્પીચ ખૂબ ઇઝીલી મેં તમને સમજાવ્યું છે કે કઈ રીતે પાર્ટ્સ ઓફ સ્પીચ તમે આઈડેન્ટિફાઈ કરી શકો સેન્ટેન્સમાંથી. અને નેક્સ્ટ છે ટ્રાન્સફોર્મેશન ઓફ ધ સેન્ટેન્સીસ. સેન્ટેન્સને તમારે ટ્રાન્સફોર્મ કરવાના છે. એટલે કે ડિક્લેરેટિવ સેન્ટેન્સ કે એસર્ટિવ છે તો એને તમે ઇમ્પેરેટિવ કરી શકો, તમે નેગેટિવ સેન્ટેન્સમાંથી ઇન્ટ્રોગેટિવ બનાવી શકો. તો આ રીતે અલગ અલગ સેન્ટેન્સને તમારે ટ્રાન્સફોર્મ કરવામાં રહેશે. તો અહીંયા તમને લિસ્ટ આપેલું છે એસર્ટિવ ઓર ડિક્લેરેટિવ ટુ ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ, અફર્મેટિવ ટુ નેગેટિવ સેન્ટેન્સ, એક્સક્લેમેટરી ટુ એસર્ટિવ સેન્ટેન્સ and vice versa. Note is given that original meaning of the sentence should not be changed while you transform from one type of sentence to another type of sentence. જ્યારે તમે એક પ્રકારના વાક્યમાંથી બીજા વાક્યમાં ફેરવો છો તો સેન્ટેન્સનો મીનિંગ ચેન્જ ન થવો જોઈએ. આ એક પહેલી કન્ડિશન છે. તો આ રીતે ગ્રામરના બે ટોપિક આવશે, પાર્ટ્સ ઓફ સ્પીચ અને ટ્રાન્સફોર્મેશન ઓફ ધ સેન્ટેન્સીસ. નેક્સ્ટ જોઈએ છે ધ થર્ડ ટોપિક ઓફ ધ યોર સિલેબસ ઇઝ કમ્પોઝિશન. કમ્પોઝિશનની અંદર ટોપિક છે ફોર્મલ લેટર રાઇટિંગ, એટલે કે ઓફિશિયલ લેટર રાઇટિંગ તમારા સિલેબસની અંદર છે. તો એમાં પણ તમને અમુક ટોપિક્સ આપેલા છે જે ટોપિક્સમાંથી તમને એક્ઝામમાં પેપર્સ પૂછાશે. લેટર્સ ફોર પરચેઝિંગ ધ ગુડ્સ, એટલે કે જ્યારે ગુડ્સ કન્સાઇનમેન્ટ ખરીદો છો ત્યારે લેટર આપણે કઈ રીતે લખીએ છીએ. નેક્સ્ટ ઇઝ લેટર્સ આસ્કિંગ ફોર હોટલ રિઝર્વેશન, જ્યારે આપણે હોટલની અંદર જ્યારે કોઈ જગ્યાએ ફરવા જઈએ છીએ ટુરિસ્ટ પ્લેસ ઉપર અને ત્યારે આપણે હોટલનું રિઝર્વેશન કઈ રીતે કરીએ. નેક્સ્ટ ઇઝ કેન્સલેશન ઓફ રિઝર્વેશન, તમે હોટલનું બુકિંગ કર્યું છે તો એને કેન્સલેશન કઈ રીતે કરાવી શકો. અને નેક્સ્ટ છે આસ્કિંગ ફોર ટેરિફ્સ એન્ડ ફેસિલિટીઝ. હોટલની અંદર શું ફેસિલિટીઝ છે, એસી નોન એસી ચાર્જીસ શું છે, બેડરૂમના અથવા તો કોર્ટયાર્ડના શું ચાર્જ છે. તો આ રીતે તમે એના ટેરિફ પ્લાન ફેસિલિટીઝ જાણી શકો. તો એ આ 2 થી 3 ટાઈપ્સના લેટર તમારે ઓફિશિયલ લેટર તરીકે લખવાના રહેશે એન્ડ ઇટ વિલ કેરી 14 માર્ક્સ. કેટલા લેટર્સ લખવાના છે આપણે પેપર સ્ટાઇલમાં સ્ટડી કરશું. નેક્સ્ટ આવે છે યુનિટ 4, ઇન્ટરપ્રિટેશન ઓફ મોબાઈલ ટેક્સ્ટ મેસેજીસ. મોબાઈલ ટેક્સ્ટ મેસેજીસ નું ઇન્ટરપ્રિટેશન કરવાનું છે.
એમાં છે composition, short messages and the responses on the topics like birthday, consolation, greetings, health and congratulations. So the topics are being given કે તમારે એક ટેક્સ્ટ મેસેજ બનાવવાનો રહેશે કે તમે કોઈ વ્યક્તિને બર્થડે પર કઈ રીતે વિશ કરો છો, કોઈ વ્યક્તિ એક્સપાયર થઈ જાય છે તો એને કઈ રીતે કન્સોલ કરો છો, કોઈને ગ્રીટિંગ્સ માટેના બેસ્ટ વિશિસ માટેના મેસેજ કઈ રીતે લખો છો, કોઈની હેલ્થ પૂછવા માટે અથવા તો કોઈ વ્યક્તિએ કોઈ સારું કાર્ય કર્યું છે તેને કોંગ્રેચ્યુલેશન કરવા માટે કયા પ્રકારના આપણે મેસેજ લખી શકીએ. તો આ રીતે તમારે શોર્ટ મેસેજ કમ્પોઝ કરવાના રહેશે અને that will also carry 14 marks. So the total 70 marks of syllabus we have completed. Now we are going to see that what is the paper style, that which type of questions will be asked of which marks. So this is, you can see the semester and examination pattern. એક્ઝામ ની અંદર તમારે 100 માર્ક્સ માંથી 30 માર્ક્સ ઇન્ટરનલ એક્ઝામ ના રહેશે, જે યુનિવર્સિટી માંથી 70 માર્ક્સ નું પેપર આવશે અને 30 માર્ક તમારે કોલેજમાં દરેક સબ્જેક્ટના ફેકલ્ટી તમને જે પણ ટાસ્ક આપે છે, અસાઇનમેન્ટ્સ છે, ટેસ્ટ છે, વાઇવા છે, ગ્રુપ ડિસ્કશન છે, એ લોકો 30 માંથી તમને લોકોને માર્ક્સ આપશે. 30 ઇન્ટરનલ માર્ક્સ રહેશે અને 70 એક્સટર્નલ એક્ઝામના માર્ક્સ રહેશે. તો 30 માર્ક્સ માંથી તમારે પાસિંગ 28 લાવવાના રહેશે, સોરી 30 માંથી તમારે પાસિંગ 12 માર્ક્સ લાવવાના રહેશે. 12 માર્ક્સ હશે તો તમે ઇન્ટરનલમાં પાસ ગણાવશો અને યુનિવર્સિટી એક્ઝામમાં 70 માર્ક્સ માંથી તમારે 28 એટલે કે 28 લાવવાના રહેશે. જો 28 માર્ક કરતા ઓછા આવે છે તો તમે કેટી આવશે તો ફેલ ગણાશો. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. હવે આપણે 70 માર્ક્સની પેપર સ્ટાઇલ જોઈ લઈએ છીએ. તો પહેલા છે ક્વેશ્ચન નંબર 1. ક્વેશ્ચન નંબર 1 એ છે વન લાઇન શોર્ટ આન્સર ક્વેશ્ચન્સ, one line answer questions or objective types of questions from the text. તમારા જે ઇગ્નાઇટેડ માઇન્ડ્સ બાય ડોક્ટર એપીજે અબ્દુલ કલામની જે બુક છે, તમારી ટેક્સ્ટ બુક છે, એના 3 યુનિટ છે, એમાંથી તમને એક વાક્યોના પ્રશ્નો અથવા તો ઓબ્જેક્ટિવ ટાઈપ્સ ઓફ ક્વેશ્ચન્સ એટલે કે એમસીક્યુ ટાઈપ ક્વેશ્ચન્સ પૂછાશે. પણ છેલ્લે 2 થી 3 વર્ષથી જ્યારથી સિલેબસ ચેન્જ થયો છે ત્યારથી તમારે એક્ઝામમાં વન લાઇન ક્વેશ્ચન્સ જ પૂછાય છે. તો તમારે વન લાઇન ક્વેશ્ચન્સને ધ્યાનમાં રાખીને તૈયારી કરવાની રહેશે. ઓપ્શન્સ તમને આપેલા નહીં હોય અને ઇન્સ્ટ્રક્શન્સ આપેલી છે કે 8 આઉટ ઓફ 10 એટલે કે 10 ક્વેશ્ચન્સ આપેલા હશે, એમાંથી તમારે 8 લખવાના છે અને એના ટોટલ 8 માર્ક્સ છે, એટલે એક ક્વેશ્ચનના 1 માર્ક રહેશે. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 1 એ બી શોર્ટ આન્સર ક્વેશ્ચન્સ ફ્રોમ ધ ટેક્સ્ટ. અહીંયા તમને શોર્ટ આન્સર ક્વેશ્ચન 2 થી 3 વાક્યોના આન્સર પૂછાશે તમને. તો અહીંયા તમને 3 આઉટ ઓફ 4 છે, તમને 4 ક્વેશ્ચન્સ આપેલા હશે, 3 લખવાના છે અને ઇટ કેરીઝ 6 માર્ક્સ. ઇટ મીન્સ one question will be of 2 marks. So you have to write 2 to 3 lines in each question. Next is question number 2. Write short notes from the text. તમને જે 3 યુનિટ પૂછેલા છે, એ 3 યુનિટ તમારી ટેક્સ્ટ સેક્શન છે. એમાંથી તમને કોઈ ફેમસ કેરેક્ટર ઉપર, કોઈ સ્ટોરીનો સેન્ટ્રલ આઈડિયા પર, કોઈ ફેમસ ઇન્સિડન્ટ પર તમને શોર્ટ નોટ્સ પૂછાશે અને શોર્ટ નોટ્સ જે છે that will be of 2 out of 4. It means 4 short notes will be given. Out of 4 you have to write 2 short notes. 4 માંથી 2 શોર્ટ નોટ તમારે લખવાની રહેશે and the marks is 14. 14 માર્ક્સની 2 શોર્ટ નોટ તમારે લખવાની છે, એક શોર્ટ નોટના 7 માર્ક રહેશે. તો ક્વેશ્ચન 1 અને ક્વેશ્ચન 2 છે એ ટેક્સ્ટ બુકમાંથી હશે અને ક્વેશ્ચન નંબર 3 જે છે એ ગ્રામર બેઝ છે. સો ક્વેશ્ચન નંબર 3 એ આઈડેન્ટિફાય ધ અંડરલાઇન પાર્ટ્સ ઓફ સ્પીચ. અહીંયા તમને સેન્ટેન્સ આપેલા હશે અને સેન્ટેન્સમાં તમારે કોઈ પણ સ્પેલિંગ નીચે અંડરલાઇન કરેલી હશે અને એ સ્પેલિંગને તમારે ઓળખવાનો રહેશે કે એ સ્પેલિંગ વર્બ છે, નાઉન છે, એડજેક્ટિવ છે, એડવર્બ છે, પ્રેપોઝિશન છે. તમે મારો પાર્ટ્સ ઓફ સ્પીચનો વિડીયો જોશો એટલે તમને 8 પાર્ટ્સ ઓફ સ્પીચ ક્લિયર થઈ જશે અને કોઈ પણ સેન્ટેન્સમાં કોઈ પણ વર્ડ અંડરલાઇન કરેલો હશે તો તમે ઇઝીલી આઈડેન્ટિફાઈ કરી શકશો. તો જ્યારે પણ તમે એક્ઝામ દેવા જાઓ એ પહેલા પાર્ટ્સ ઓફ સ્પીચનો મારી ચેનલ પર વિડીયો છે BSc Semester-1 ઇંગ્લિશ પ્લેલિસ્ટની અંદર, તો એ જોઈ લેજો એટલે તમને વધારે ખ્યાલ આવશે. તો તમારે સેન્ટેન્સમાં કોઈ પણ વર્ડ્સને આઈડેન્ટિફાઈ કરવાના રહેશે. તો એમાં તમને 7 સેન્ટેન્સ આપેલા હશે, એમાંથી તમારે 7 સેન્ટેન્સના જે વર્ડ્સ નીચે અંડરલાઇન કરેલી છે એ આઈડેન્ટિફાઈ કરવાના છે અને એના ટોટલ 7 માર્ક્સ છે, એટલે કે એક સેન્ટેન્સનો 1 માર્ક રહેશે. ત્યાર પછી છે ક્વેશ્ચન 3B ડુ એઝ ડાયરેક્ટેડ ટ્રાન્સફોર્મેશન ઓફ ધ સેન્ટેન્સીસ. તમને અહીંયા સેન્ટેન્સ આપેલા હશે, બ્રેકેટની અંદર કૌંસમાં તમને સૂચના આપેલી હશે કે ચેન્જ ઇન્ટુ અફર્મેટિવ, તો તમારે હકારમાં પોઝિટિવ સેન્ટેન્સમાં ચેન્જ કરવાનું છે. કદાચ એવું આપેલું હોય કે ચેન્જ ઇન્ટુ ઇન્ટ્રોગેટિવ, તો તમારે સેન્ટેન્સનું ઇન્ટ્રોગેટિવ બનાવવાનું છે. કદાચ તમને એવું આપેલું હોય ચેન્જ ઇન્ટુ ઇમ્પેરેટિવ, તો તમારે ઇમ્પેરેટિવ સેન્ટેન્સ બનાવવાનું છે.
તો આ રીતે તમને જે પણ સૂચના આપેલી હોય એ રીતે તમારે સેન્ટેન્સને ટ્રાન્સફોર્મ કરવાના રહેશે. તમને અહીંયા 7 સેન્ટેન્સ આપેલા હશે, એ જ 7 સેન્ટેન્સને તમારે ટ્રાન્સફોર્મ કરવાના છે, જે પણ તમને ઇન્સ્ટ્રક્શન્સ આપી છે એ રીતે, અને એના 7 માર્ક્સ છે. ઇટ મીન્સ ઇચ સેન્ટેન્સ વિલ હેવ 1 માર્ક. તો ક્વેશ્ચન નંબર 4 એ રાઇટ લેટર ફોર પરચેઝિંગ ધ ગુડ્સ. જ્યારે ગુડ્સ એટલે કે માલ, કોઈ કન્સાઇનમેન્ટ પરચેસ કરવાનો છે, ખરીદવાનો છે, તો એનો જે ઓફિશિયલ લેટર લખવાનો હોય છે, તો એના માટેની તમને 1 આઉટ ઓફ 2 બે ઇન્સ્ટ્રક્શન આપેલી હશે, એમાંથી જેમાં તમે કમ્ફર્ટેબલ છો એક પર તમારે એક લેટર લખવાનો રહેશે, એન્ડ ધેટ વિલ કેરી 7 માર્ક્સ. એના 7 માર્ક છે. ત્યાર પછી ક્વેશ્ચન 4B આવે છે, લેટર્સ આસ્કિંગ ફોર હોટલ રિઝર્વેશન, cancellation of reservation and asking for tariff for facilities. તમને અહીંયા હોટલ રિઝર્વેશન માટેનો એક લેટર પૂછાયેલો હશે, કાં તો તમને કોઈ રિઝર્વેશન કેન્સલેશનનો હશે, અને કાં તો પછી એની હોટલની ટેરિફ કે ફેસિલિટીઝ જાણવા માટેનો કોઈ લેટર હશે. તો ત્રણમાંથી તમને કોઈ પણ બે લેટર પૂછાયેલા હશે, અને એમાંથી તમારે કોઈ પણ એક લખવાનો છે. It is asking that 1 out of 2. It means the 2 instructions will be given for the letters and you have to write 1 letter out of 2. That is also carrying 7 marks. એના પણ 7 માર્ક છે. Then comes this question number 5. Question number 5A is the interpretation the following mobile text message. તમને એક મોબાઈલનો ટેક્સ્ટ મેસેજ ને તમારે ઇન્ટરપ્રેટ કરવાનો છે. એક મેસેજ આપેલો હશે, એને તમારે એક્સપ્લેન કરવાનો છે. That will 2 out of 3. 3 આપેલા હશે, એમાંથી 2 લખવાના છે, and it carries 7 marks. It means 3.5 for each message. એકના 3.5 માર્ક્સ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન 5B. Compose the mobile text messages using the points given. તમને લોકોને પોઈન્ટ્સ આપેલા હશે, અને એ પોઈન્ટ્સ ઉપરથી તમારે એક ટેક્સ્ટ મેસેજ બનાવવાનો રહેશે. મેં તમને અગાઉની સ્લાઇડમાં વાત કરી એ પ્રમાણે કોંગ્રેચ્યુલેશનનો મેસેજ હોય, કોઈ બર્થડે વિશનો મેસેજ હોય, કોઈ કોન્સોલેશનનો મેસેજ હોય, કોઈને ગ્રીટિંગનો મેસેજ હોય. તો આ રીતે તમારે મેસેજને બનાવવાનો રહેશે. જે રીતે કોઈનો બર્થડે છે ને તમે વોટ્સઅપ પર કઈ રીતે વિશ કરો છો, ફેસબુક પર કઈ રીતે પોસ્ટ કરો છો, તો એ રીતે અહીંયા તમારે પોતે ઇંગ્લિશમાં મેસેજ બનાવવાનો રહેશે. That carries 2 out of 3. Means કે out of 3 points you have to write 2 messages from 3 topics. That carries 7 marks. તો અહીંયા તમારું 70 marks નું ટોટલ પેપર બનશે, જેટલા પણ આપણે ગ્રામર, મેસેજીસ, લેટર અને ટેક્સ્ટ સેક્શન જોયો એમાંથી. તો આઈ હોપ તમને સિલેબસ અને પેપર સ્ટાઇલ પ્રોપરલી સમજાઈ ગઈ હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ સાથે, તમારા ક્લાસમેટ સાથે શેર કરજો, જેથી કરીને તે લોકોને પણ BSc સેમેસ્ટર 1 કમ્પલસરી ઇંગ્લિશનો સિલેબસ અને પેપર સ્ટાઇલ ખબર પડે, અને એ રીતે એ લોકો તૈયારી કરી શકે. તમારા જે દરેક ટોપિકના વિડીયો લેક્ચર્સ છે, હું એક પછી એક મારી ચેનલ પર અપલોડ કરીશ. તો તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી દેશો તો જે પણ નવો વિડીયો આવશે તો તમને નોટિફિકેશન તરત મળશે, અને તમે ઓનલાઈન લર્નિંગ કરી શકશો. સો I hope this video will be interesting to you. Bye for now, and see you in the next lecture. Thank you all. Students, if you like my videos, subscribe my channel, press bell icon to get the notifications of my latest videos. Thank you.